બારડોલી નગરપાલિકાની દવાની ખરીદીમાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો હતો. આરોગ્ય સમિતિના ચેરમેન ભૂપતસિંહ ચાવડાએ આક્ષેપ કર્યો હતો તો તેની સામે તપાસ માટે હિન્દુસ્તાન નિર્માણ દળ બારડોલી નગરે તપાસ માટે આવેદન આપ્યું હતું. બારડોલી નગરપાલિકા દ્વારા ઈ ટેન્ડરિંગ કર્યા વગર જ અંદાજિત 20 લાખ રૂપિયાથી વધુની દવા ખરીદી કરી ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યા હોવાના આરોપ સાથે ખુદ આરોગ્ય સમિતિના ચેરમેન ભૂપતસિંહ ચાવડાએ પાલિકા ચીફ ઓફિસરને ફરિયાદ કરતા બારડોલી નગરપાલિકામાં ખળભળાટ વ્યાપી ગયો છે. બારડોલી નગરપાલિકામાં વર્તમાન શાસકો શાસન પર આવ્યા ત્યારથી જ બે જૂથોમાં ભારે વિખવાદ જોવા મળી રહ્યો છે. આ વિખવાદ વધુ ને વધુ વકરી રહ્યો છે. બંને જૂથો એકબીજાને નીચા પાડવા માટે એડી ચોટીનું જો લગાવી રહ્યા હોય શહેરના વિકાસના કામો થંભી ગયા છે. ખુદ શાસક પક્ષના જ નારાજ હોદ્દેદારો અને સભ્યો પાલિકાની પોલ ખોલવાની શરૂઆત કરી છે. આરોગ્ય સમિતિના ચેરમેન ભૂપતસિંહ ચાવડાએ તેમના જ વિભાગની પોલ ખોલતી એક ફરિયાદ ચીફ ઓફિસરને કરતા હડકમ મચી ગઈ છે. ભૂપતસિંહે બુધવારના રોજ ચીફ ઓફિસરને કરેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે બારડોલી નગરપાલિકા દ્વારા કોઈપણ પ્રકારના ઈ ટેન્ડરિંગ કર્યા વગર જ આરોગ્ય સમિતિના અધ્યક્ષની જાણ બહાર અંદાજિત 20 લાખથી વધુની રકમની જંતુનાશક દવાની ખરીદી કરવામાં આવી છે. આ ખરીદીમાં પોતાના પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આરોપ ભૂપતસિંહે પાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ પર લગાવ્યો છે. તેમણે સમગ્ર પ્રકરણ મુદ્દે જવાબદાર સામે ખાતાકીય તપાસ કરી દોષિતો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. ભૂપતસિંહ ચાવડાએ આપેલી ફરિયાદના અનુસંધાને બારડોલી નગરપાલિકા ચીફ ઓફિસર કોમલબેન ગિનૈયાએ સેનેટરી ઇન્સ્પેક્ટર રાજેશ ભટ્ટ પાસે સમગ્ર મામલે ખુલાસો માંગ્યો છે. જંતુનાશક દવાની ખરીદી કરતા પહેલા ઈ ટેન્ડરિંગ બહાર પાડવામાં આવ્યું હતું કે કેમ તથા જે ખરીદી કરતા પહેલા આરોગ્ય સમિતિના ચેરમેનને જાણ કરવામાં આવી હતી કે કેમ તે અંગે 3 દિવસમાં લેખિતમાં ખુલાસો કરવાનું જણાવતા સમગ્ર બારડોલી નગરપાલિકામાં ખળભળાટ વ્યાપી ગયો છે. સેનેટરી ઇન્સ્પેક્ટર રાજેશ ભટ્ટે જણાવ્યું હતું કે 15 લાખની દવા ખરીદી માટે જુલાઈ 2019માં સરકારી ધારા ધોરણ મુજબ ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી હતી, જેમાં પાલિકા પ્રમુખ આરોગ્ય સમિતિના ચેરમેન અને સભ્યોની પણ સહી છે. કોઈ ગેરરીતિ થઈ નથી. આજરોજ હિન્દુસ્તાન નિર્માણ દળ દ્વારા 20 લાખનો જંતુનાશક દવાનો જે ભ્રષ્ટાચાર એમના નગરસેવકો દ્વારા કરવામાં આવ્યો છે તો એના માટે અમે એક આવેદનપત્ર આપ્યું અને નિષ્પક્ષ એની તપાસ થવી જોઈએ અને પ્રજાના નાણાં એ નહીં જવા જોઈએ અને જો અગર આ લોકો એના ઉપર કાર્યવાહી નહીં કરશે તો અમે આવનારા દિવસોમાં પહેલે ગાંધી માર્ગે અમે કાર્યક્રમો આપીશું. ત્યાર પછી તારીખ 1 પછીના રોજ અમે એમના પુતળા મૂકવાનો પણ ઘર ચોરાયા ઉપર ભ્રષ્ટાચારીઓના પુતળા મૂકવાનો કાર્યક્રમ બી નિર્ધારિત કર્યો છે તો અમે એ પુતળાઓ પણ અમને વોટ ડીટ મૂકીશું અને જાહેર જનતાને ખ્યાલ આવશે કે વિકાસ ભ્રષ્ટાચારી થઈ ગયો છે એ રીતે અમે સ્લોગન લગાડીને અમે કાર્યક્રમો આપીશું. બધા ગાંધી માર્ગે આપીશું. હાલ સોશિયલ ડિસ્ટન્સ અને મહામારીને ધ્યાનમાં રાખીને અમે માત્ર ગાંધી માર્ગે કાર્યક્રમો કરીશું, નહીં તો અમારો ખૂબ મોટો મોરચો લાવવાની ગણતરી હતી પણ હાલ પૂરતી સ્થિતિ મહામારીના કારણે અમે મોરચો નથી લાવી શક્યા એટલે માત્ર અમે ગાંધી માર્ગે આ કાર્યક્રમો કરીશું અને લોકોને જન લોકોને ખ્યાલ આવે કે ભાઈ ભ્રષ્ટાચાર થયો છે અને આવનારા દિવસોમાં અનેક ભ્રષ્ટાચારોની પોલ નીકળે એવી સંભાવના સંપૂર્ણ છે અહીંયાથી નગરપાલિકામાં.